નોમ બનાયું છે હું તું ટેટસ લેવલ કર અમે આયા છીએ હવે હું આવું તણ તાર બદલી જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા આજના નવા એડિટિંગ વિડીયોની અંદર. ડેમોની અંદર તમે જોયું ઇન્સ્ટાગ્રામ ટ્રેન્ડિંગ સ્ટેટસ બનાવતા શીખવાના છીએ. લાઈક કરી, સબસ્ક્રાઇબ કરી અને ટેલિગ્રામ ગ્રુપ અને વોટ્સઅપ ગ્રુપ જોઈન કરી લેજો. ચાલો તમારો ટાઈમ વેસ્ટ કર્યા વગર વિડીયોને સ્ટાર્ટ કરીએ.